Hello everyone, welcome to this channel. I am Kamani, lecturer in computer department at CUSA Polytechnic, Surendranagar. If you have seen my first part of this lecture 3, then you already know that I have divided this lecture 3 into two different parts. In the first part, we have discussed about memory, that is what is memory, then types of memory, then memory mapping and addressing. Then at last we have discussed memory word, and in this part 2 of the lecture 3 we will discuss about the bus organization of 8085 microprocessor. So the topics to be covered are microprocessor at a glance, then we will see overview of microprocessor operation, and at last we will discuss the bus organization of microprocessor. So let us start with the microprocessor at a glance. In general, a microprocessor is internally divided into three major hardware sections as below: register sections, ALU sections, and control and timing sections. એટલે તમે જો મારો ફર્સ્ટ લેક્ચર અટેન્ડ કર્યો હશે તો તમને ખબર હશે કે માઇક્રોપ્રોસેસર છે એના આપણે ત્રણ અલગ અલગ સેક્શન્સ ડિસ્કસ કર્યા હતા, પણ ફરીથી હું અહીંયા આ લેક્ચરની અંદર ડિસ્કસ કરું છું. એટલે કે ત્રણ સેક્શન હોય છે: રજિસ્ટર સેક્શન, ALU સેક્શન, કંટ્રોલ એન્ડ ટાઈમિંગ સેક્શન્સ. હવે આ ત્રણ સેક્શનની કોમ્પ્લેક્સિટી છે માઇક્રોપ્રોસેસર ટુ માઇક્રોપ્રોસેસર વેરાય, એટલે કે અલગ અલગ હોય છે. અહીંયા એક સ્ટ્રક્ચર આપેલું છે, તમે જો એક છે રજિસ્ટર સેક્શન, ALU સેક્શન અને કંટ્રોલ યુનિટ. એટલે આ શું છે? એક માઇક્રોપ્રોસેસર છે. હવે આ માઇક્રોપ્રોસેસરને બહારના કોઈ પણ ડિવાઇસની સાથે કોમ્યુનિકેટ કરવું હોય તો એ ડિવાઇસનું એડ્રેસ જો ટ્રાન્સફર કરવાનું થાય તો એના માટે કઈ બસ યુઝ થાય? એડ્રેસ બસ. હવે ડિવાઇસમાંથી રીડ કરવાનું છે, રાઇટ કરવાનું છે, ઇનપુટ આઉટપુટ ડિવાઇસ સાથે કોમ્યુનિકેટ કરવાનું છે કે મેમરી સાથે કોમ્યુનિકેટ કરવાનું છે, તો એના માટે શું છે? કંટ્રોલ બસ. ઓકે. અને જો ડેટા ટ્રાન્સફર કરવાના હોય માઇક્રોપ્રોસેસર અને પેરિફેરલ ડિવાઇસની અંદર ઇનપુટ આઉટપુટ ડિવાઇસ પણ આવી જાય, મેમરી પણ આવી જાય, તો એના માટે શું યુઝ કરે? ડેટા બસનો યુઝ કરે છે. સો રજિસ્ટર સેક્શન્સ તો 8085 માં વાત કરીએ એના સંદર્ભમાં વાત છે કે ઇટ પ્રોવાઇડ્સ ઇન્ટરનલ સ્ટોરેજ ફોર ધ માઇક્રોપ્રોસેસર. અને રજિસ્ટર એક સ્મોલ મેમરી છે કે જે ઇન્ટરનલ સ્ટોરેજ માઇક્રોપ્રોસેસરને આપે છે. હવે 8085 છે એ 8 બીટ અને 16 બીટના રજિસ્ટર્સ સપોર્ટ કરે છે, અને દરેક રજિસ્ટરનું પોતાનું યુનિક નામ છે. હવે વાત કરીએ ALU, તો ALU સ્ટેન્ડ્સ ફોર એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ. તમને આપણે વાત કરી હતી કે એરિથમેટિક એટલે એડિશન, સબટ્રેક્શન, મલ્ટિપ્લિકેશન, ડિવિઝન એટસેટ્રા ઘણા બધા ઓપરેશન્સ છે એરિથમેટિકના આવે. લોજિકમાં એન્ડ, ઓર, નોટ, એક્સઓર એટસેટ્રા. તો એરિથમેટિક હવે 8085 છે એ મલ્ટિપ્લિકેશન અને ડિવિઝન ઓપરેશન્સ સપોર્ટ કરતું નથી, એટલે એની અંદર કોઈ એવી ઇન્સ્ટ્રક્શન જ નથી. બરાબર. then હવે ALU નું કામ શું? તો એરિથમેટિક અને લોજિક ઓપરેશન્સ પરફોર્મ કરવા માટે યુઝ થાય છે. તો આપણે રજિસ્ટર સેક્શન જોયું, ALU સેક્શન જોયું. હું અહીંયા ડિટેલ નથી વાત કરતો, ઓવરવ્યુ જ આપું છું. then ટાઈમિંગ એન્ડ કંટ્રોલ યુનિટ. તો ટાઈમિંગ એન્ડ કંટ્રોલ યુનિટનું કામ શું? કે માઇક્રોપ્રોસેસર અને ઇનપુટ આઉટપુટ ડિવાઇસ અથવા મેમરીની વચ્ચે કોમ્યુનિકેશન કરવું હોય, જો ટાઈમિંગનો અભાવ થાય તો આપણું રિઝલ્ટ આપણા એક્સપેક્ટેશન પ્રમાણે મળે નહીં. બરાબર. એટલા માટે માઇક્રોપ્રોસેસર દ્વારા ટાઈમિંગ એન્ડ કંટ્રોલ યુનિટનું જેનું ટાઈમિંગ અને કંટ્રોલ યુનિટ છે માઇક્રોપ્રોસેસરનું, એ પ્રોપરલી સિંક્રોનાઇઝેશન અને કંટ્રોલ સિગ્નલ્સ માટે યુઝ થાય છે. એટલે પોઈન્ટ છે કે ઇટ પ્રોવાઇડ્સ necessary timing and control signals to perform various internal or external operations. અંદરના અને બહારના ઓપરેશન્સ પરફોર્મ કરવા માટે આ યુનિટ શું કરે છે? ટાઈમિંગ અને કંટ્રોલ સિગ્નલ્સ જનરેટ કરે છે. It is responsible for controlling all the operations performed by the microprocessor. એટલે કયું ઓપરેશન્સ ક્યારે પરફોર્મ કરવાનું છે એના માટે એનું જે ડિસાઇડ કરવાનું યુનિટ કયા યુનિટનું કામ છે? ટાઈમિંગ અને કંટ્રોલ યુનિટનું કામ છે. હવે જો માઇક્રોપ્રોસેસર બેઝડ સિસ્ટમ બનાવવી હોય તો આપણે મેમરી, IO અને માઇક્રોપ્રોસેસરને શું કરવા પડે? ઇન્ટરફેસ કરવા પડે છે. મીન્સ ટુ બિલ્ડ ધ માઇક્રોપ્રોસેસર બેઝડ સિસ્ટમ, all the components such as memory, IO and microprocessor are used to interface with each other.
હવે ઇન્ટરફેસિંગ માટે કોનો યુઝ થાય? તો માઇક્રોપ્રોસેસર ઇઝ ઇન્ટરફેસ્ડ with other components in system using address bus, data bus and control bus. So up to this we have discussed different sections of microprocessor: register section, ALU section, and at last we have seen timing and control in it, as well as for the interfacing with other components such as memory or IO, microprocessor used system bus, which is address bus, data bus and control bus. Now we will see overview of microprocessor operations. તમને ખબર છે કે આપણે પ્રોગ્રામ ક્યાં લોડ કરીએ? મેમરીમાંથી. હવે મેમરીમાંથી માઇક્રોપ્રોસેસર 1 by 1 ફેચ કરે અને એના પ્રમાણે એ ટાસ્ક પરફોર્મ કરે અને આઉટપુટ આપણને આપે છે. So let us start with the first point. The microprocessor can be programmed to perform functions on given data by selecting necessary instructions from its instruction set. એટલે ઇન્સ્ટ્રક્શન સેટમાંથી આપણે કોઈ પણ ઇન્સ્ટ્રક્શન લેવાની અને એના મુજબ આપણે જો પ્રોગ્રામ બનાવેલો હોય તો માઇક્રોપ્રોસેસર એ મુજબ ફંક્શન્સ કરે છે. હવે આ માઇક્રોપ્રોસેસર કે these instructions are given to the microprocessor by writing them into the memory. એટલે કે આ ઇન્સ્ટ્રક્શન લખવાની ગયા તો મેમરીની અંદર લખવાની અને મેમરીની અંદર લખ્યા પછી એટલે કે આપણે પ્રોગ્રામ મેમરીમાં અંદર લખવાનો અને માઇક્રોપ્રોસેસર એ મેમરીમાંથી શું કરે છે? ફેચ કરે છે. હવે લખવા માટે કોનો આપણે ઉપયોગ કરીએ છીએ? તો જો આપણે કમ્પ્યુટર પર સિમ્યુલેટરમાં યુઝ કરતા હોય સિમ્યુલેટર, તો આપણે કીબોર્ડનો યુઝ કરીએ છીએ. અને જો આપણે ટ્રેનર કીટ યુઝ કરતા હોય તો તમને મેં બતાવેલું હતું, જો તમે પ્રેક્ટિકલ 1 નો વિડીયો જોયો હશે તો તમને ખબર હશે ટ્રેનર કીટની અંદર 28 હેક્સ કીઝ હતી અને આ હેક્સ કીઝની મદદથી પ્રોગ્રામ તમે લખી શકતા હતા, એટલે કે ઇનપુટ કરી શકતા હતા. હવે પ્રોગ્રામ લખાઈ જાય પછી શું કરશે માઇક્રોપ્રોસેસર? તો માઇક્રોપ્રોસેસર રીડ્સ or transfer one instruction at a time, બરાબર? એટલે કે મેમરીમાંથી, સપોઝ કે આ મેમરી છે આપણી, આ માઇક્રોપ્રોસેસર છે, તો માઇક્રોપ્રોસેસર શું કરે કે આ મેમરીમાંથી ઇન્સ્ટ્રક્શન એટ એ ટાઈમ રીડ કરે અને એને ક્યાં લઈ જાય? માઇક્રોપ્રોસેસરની અંદર લઈ જાય અને એને મેચ કરે કે આ ઇન્સ્ટ્રક્શનનો મિનિંગ શું છે. ઇટ મેચિસ ઇટ વિથ ઇન્સ્ટ્રક્શન સેટ અને ઇન્સ્ટ્રક્શનના મિનિંગ પ્રમાણે એની ઉપર ડેટા મેનિપ્યુલેશન એટલે કે ઓપરેશન્સ પરફોર્મ કરે, જેવી રીતે ઇન્સ્ટ્રક્શનમાં લખેલું હોય એવી રીતે. અને જો ઓપરેશન્સ પરફોર્મ કર્યા પછી માઇક્રોપ્રોસેસર એનું કાં તો એલઈડી પર આઉટપુટ આવે, સીઆરટી ટર્મિનલ પર આઉટપુટ આપે છે, અથવા તો જો એ ડેટાનો ફરીથી ઉપયોગ કરવાનો હોય તો એને મેમરીમાં સ્ટોર કરે છે. આ ઉપરાંત માઇક્રોપ્રોસેસર બહારનું કોઈ પણ ડિવાઇસ હોય એની સાથે કોમ્યુનિકેટ કરવા માટે એક્સટર્નલ સિગ્નલ્સનો યુઝ કરે છે. માઇક્રોપ્રોસેસરને ઇન્ટરપ્ટ કરી શકે છે, જેમ કે પાવર જતો રહે તો એ એક પ્રકારની ઇન્ટરપ્ટ જ છે, માઇક્રોપ્રોસેસર કામ કરી શકે નહીં. તમે એને રીસેટ કરી શકો, જેમ કે આપણું કમ્પ્યુટર છે હેંગ થઈ જાય તો ઘણી વખત શું કરીએ છીએ? એને રીસેટ કરીએ છીએ અને આપણું કમ્પ્યુટર આપણે ફરીથી યુઝ કરી શકીએ છીએ. અને માઇક્રોપ્રોસેસર જો સ્લોવર ડિવાઇસ સાથે કોમ્યુનિકેટ કરતો હોય, માઇક્રોપ્રોસેસરની સ્પીડ છે મેગાહર્ટ્ઝમાં. હવે જો માઇક્રોપ્રોસેસરની સ્પીડ કરતાં ઓછી સ્પીડ વાળું તમે જો કોઈ પણ પેરિફરલ્સ એટલે કે ડિવાઇસ એની સાથે અટેચ કરો અને જેની સ્પીડ સ્લો હોય તો માઇક્રોપ્રોસેસર એ ડિવાઇસ જ્યાં સુધી કામ ના કરી શકે ત્યાં સુધી શું કરે છે? વેઇટ પણ કરે છે. એના માટેનું પણ સિગ્નલ હોય છે. એટલે કે જે આપણે ફંક્શન્સ જોયા, આ ફંક્શન્સ માઇક્રોપ્રોસેસરના 3 અલગ અલગ કેટેગરીમાં ડિવાઈડ થાય છે. એક તો માઇક્રોપ્રોસેસર ઇનિશિએટેડ ઓપરેશન્સ, એટલે કે માઇક્રોપ્રોસેસર બહારના ડિવાઇસની સાથે કોમ્યુનિકેટ કરવા માટે જે ઓપરેશન્સ કરે છે એ બધા ઓપરેશન્સ કયા કયા આવે? માઇક્રોપ્રોસેસર ઇનિશિએટેડ ઓપરેશન. જેમ કે મેમરી સાથે કોમ્યુનિકેટ કરવું હોય તો મેમરી રીડ ઓપરેશન, રાઇટ કરવું હોય તો મેમરી રાઇટ ઓપરેશન, ઇનપુટ આઉટપુટની સાથે કોમ્યુનિકેટ કરવું હોય તો ઇનપુટ આઉટપુટ રીડ ઓપરેશન એઝ વેલ એઝ ઇનપુટ આઉટપુટ રાઇટ ઓપરેશન્સ. હવે ઇન્સ્ટ્રક્શન ફેચ કર્યા પછી માઇક્રોપ્રોસેસર પોતાની અંદર એટલે કે ચિપની અંદર પ્રોસેસિંગ કરે છે, એને કહેવામાં આવે છે ઇન્ટરનલ ઓપરેશન્સ. અને જો બહારના ડિવાઇસને માઇક્રોપ્રોસેસરની સાથે કોમ્યુનિકેટ કરવું હોય તો બહારનું ડિવાઇસ જે ઓપરેશન્સ એટલે જે કોમ્યુનિકેશન માટે જે સિગ્નલ મોકલે છે એને કહેવામાં આવે છે પેરિફરલ એક્સટર્નલી ઇનિશિએટેડ ઓપરેશન્સ. એટલે કે એની સાથે કોમ્યુનિકેટ કરવા માટે જે ઓપરેશન્સ કરે છે, એટલે કે બહારનું ડિવાઇસ જ્યારે કોઈ પણ પ્રકારની ઇન્ટરપ્ટ આપે ત્યારે એની સાથે કોમ્યુનિકેટ કરવા માટેનું જે ઓપરેશન છે એને પેરિફરલ ઓર એક્સટર્નલી ઇનિશિએટેડ ઓપરેશન્સ કહેવામાં આવે છે. સો ધીઝ આર ધ ઓવરવ્યુ ઓફ માઇક્રોપ્રોસેસર ઓપરેશન્સ. હવે ટુ પરફોર્મ ધીસ ફંક્શન એટલે કે 3 માઇક્રોપ્રોસેસર ઇનિશિએટેડ, ઇન્ટરનલ એઝ વેલ એઝ પેરિફરલ ઓર એક્સટર્નલ ઇનિશિએટેડ ઓપરેશન્સ,
માઇક્રોપ્રોસેસરને શું જોઈએ? ગ્રુપ ઓફ લોજિક સર્કિટ્સ, એક લોજિક સર્કિટ જોઈએ જે આ કામ કરી શકે, અને કંટ્રોલ સિગ્નલ જોઈએ કે જે પ્રોપરલી સિંક્રોનાઇઝેશનમાં કામ થઈ શકે, આ ઓપરેશન્સ પરફોર્મ કરી શકે, અને સિંક્રોનાઇઝેશન માટે શોનો યુઝ કરવો પડે? કંટ્રોલ સિગ્નલ્સનો. બરાબર, એટલી જરૂર પડે છે. એટલે અત્યારના જે માઇક્રોપ્રોસેસર છે એની અંદર તો બધું એક સિંગલ ચિપ જ હોય છે, પણ જ્યારે પહેલા માઇક્રોપ્રોસેસર હતા ત્યારે આ બધી ચિપ એકની ઉપર હતી નહીં. એટલે કે જો however early microprocessor did not have the necessary circuitry on one chip, એટલે એક ચિપ ઉપર બધું હતું નહીં, એટલા માટે શું કરવું પડે? અલગ અલગ ચિપ ભેગી કરવી પડતી હતી. તો કમ્પ્લીટ યુનિટ એટલે અલગ અલગ ચિપ બધી ભેગી કરે, બરાબર, અને એનું આખું જે કમ્પ્લીટ યુનિટ બને. The complete units were made up of more than one chip. Therefore, the term microprocessing unit is defined here as a group of devices that can perform these functions with the necessary control signals. એટલે પહેલાના માઇક્રોપ્રોસેસરની વાત છે. અત્યારે તો મોટાભાગના માઇક્રોપ્રોસેસરની અંદર બધા સર્કિટ હોય છે. The term similar to central processing unit. However, later microprocessors include most of the necessary circuitry to perform this operation અને સિંગલ ચિપ. એટલે અત્યારના જે લેટેસ્ટ પ્રોસેસર છે એની અંદર બધી જે સર્કિટ જે ટૂંકમાં જરૂરી છે ઓપરેશન્સ પરફોર્મ કરવા માટે એ સિંગલ ચિપની અંદર જ આવી જાય છે. એટલે કે MPU that is micro processing unit અને માઇક્રોપ્રોસેસર એ બંને સિનોનિમસલી યુઝ થાય. આ બંને ટર્મિનોલોજી. Now let us start with the bus organization of 8085 microprocessing unit, MPU. માઇક્રોપ્રોસેસિંગ યુનિટ, આ દરેક જગ્યાએ મેં વર્ડ યુઝ કર્યો છે. હવે માઇક્રોપ્રોસેસર છે એ પેરિફેરલ માઇક્રોપ્રોસેસર જે 4 ઓપરેશન્સ પરફોર્મ કરે છે મેમરીમાં રીડ કરવા માટે, રાઇટ કરવા માટે, ઇનપુટ આઉટપુટ રીડ, ઇનપુટ આઉટપુટ રાઇટ, બરાબર. તો એટલે પ્રાઇમરી આ 4 ઓપરેશન્સ પરફોર્મ કરે છે. હવે આ ઓપરેશન્સ પરફોર્મ કરવા માટે all these operations are part of the communication process between MPU and peripheral device. જેમ કે હવે આ તમે બ્લોક ડાયાગ્રામ, બસ ઓર્ગેનાઇઝેશનનો ડાયાગ્રામ કરો. જો અહીંયા મેમરી જોવા મળે છે, અહીંયા ઇનપુટ જોવા મળે છે, અહીંયા આઉટપુટ જોવા મળે છે. એટલે માઇક્રોપ્રોસેસર શું કરશે કે મેમરીમાં રીડ કરવા માટે એને એડ્રેસ મોકલવું પડશે. કયા એડ્રેસ ઉપરથી રીડ કરવાનું છે? ઇનપુટમાં પણ એડ્રેસ, એટલે કે એમાં પોર્ટ એડ્રેસ હોય. આની અંદર મેમરી એડ્રેસ કહેવાય. ઇનપુટ આઉટપુટ ડિવાઇસની સાથે કોમ્યુનિકેટ કરવા માટેનું એડ્રેસ એને શું કહેવામાં આવે? પોર્ટ એડ્રેસ કહેવામાં આવે છે. એડ્રેસ મોકલવું પડશે. પછી જો એને ડેટા ટ્રાન્સફર કરવા હોય તો આ બસનો ઉપયોગ કરશે, અને મેમરીમાંથી રીડ કરવું હોય તો કંટ્રોલ સિગ્નલ્સ, ઇનપુટમાંથી રીડ કરવું તો એના રિલેટેડ કંટ્રોલ સિગ્નલ્સ મોકલવા પડશે, આઉટપુટમાં ડિસ્પ્લે કરવું હોય તો એના માટે કંટ્રોલ સિગ્નલ્સ મોકલવા પડશે. એટલે કે MPU performs primarily 4 operations: memory read, memory write, IO read, IO write. All these operations are part of the communication process between the MPU and peripheral devices. Peripheral device માં મેમરી પણ આવી જાય. હવે આ પેરિફેરલ ડિવાઇસની સાથે કોમ્યુનિકેટ કરવું હોય તો માઇક્રોપ્રોસેસરને 3 અલગ અલગ સ્ટેપ પરફોર્મ કરવા પડે. જેમ મેં તમને કીધું કે પહેલા તો શું મોકલવું પડે? એડ્રેસ, ધેટ મીન્સ આઈડેન્ટિફાય ધ પેરિફેરલ ઓર ધ મેમરી લોકેશન. સેકન્ડ, એની વચ્ચે ડેટા ટ્રાન્સફર, એટલે કે ટ્રાન્સફર બાઇનરી ઇન્ફોર્મેશન, ડેટા એન્ડ ઇન્સ્ટ્રક્શન. મેમરીમાં ડેટા પણ હોઈ શકે અથવા તો ઇન્સ્ટ્રક્શન પણ હોઈ શકે, અને એને એકોર્ડિંગ ટાઈમિંગ એન્ડ કંટ્રોલ સિગ્નલ્સ મોકલવા પડે છે. તો આ કેવી રીતે પરફોર્મ કરશે માઇક્રોપ્રોસેસર આ 3 ટાસ્ક? તો એના માટે the 8085 microprocessing unit performs these function using 3 sets of communication line. 3 sets of communication line called bus. એમાં કયા આવશે? એડ્રેસ બસ, ડેટા બસ અને કંટ્રોલ બસ. So this is the block diagram of 8085. જે આપણને ડેટા બસ જોવા મળે છે, કંટ્રોલ બસ જોવા મળે છે, એડ્રેસ બસ જોવા મળે છે. હવે અહીંયા તમે જુઓ કે અહીંયા આ બાજુ એરો છે, અહીંયા પણ આ બાજુ એરો છે, અને અહીંયા પણ આ બાજુ એરો. ધેટ મીન્સ આનો અર્થ શું થાય? આનો અર્થ એવો થાય કે માઇક્રોપ્રોસેસર એડ્રેસ જનરેટ કરે છે, ડેટા મેમરીમાંથી લઈ પણ શકે છે અને મેમરીમાં મૂકી પણ શકે છે, એઝ વેલ એઝ ઇનપુટમાંથી ડેટા લેવાના હોય એમાં મૂકવાના હોય નહીં, આઉટપુટમાં ડેટા મૂકવાના હોય એમાંથી લેવાના હોય નહીં. અને આ દરેક ડિવાઇસની સાથે કોમ્યુનિકેટ કરવા માટે કોનો યુઝ કરે છે? કંટ્રોલ બસનો યુઝ કરે છે, પ્રોપરલી ડિલિવર ઓફ કંટ્રોલ સિગ્નલ્સ. So this is the definition of system bus. It is a specific group of lines used to transfer bits from the microprocessor to peripheral device and vice versa. Vice versa means peripheral device to microprocessor. Again, system bus શું છે કે એક ગ્રુપ ઓફ લાઇન્સ છે, લાઇનનું એક ગ્રુપ છે
કે જે માઇક્રોપ્રોસેસર થી પેરિફેરલ ડિવાઇસ અને પેરિફેરલ ડિવાઇસ થી માઇક્રોપ્રોસેસરની વચ્ચે ડેટા ટ્રાન્સફર કરવા માટે યુઝ થાય છે. બીટ્સ એટલે ડેટા ઓર ઇન્સ્ટ્રક્શન, બરાબર, એટલે કે ડેટા ઓર ઇન્સ્ટ્રક્શન્સ ટ્રાન્સફર કરવા માટે યુઝ થાય છે. સો લેટ અસ સ્ટાર્ટ વિથ ધ એડ્રેસ બસ. પહેલું સ્ટેટમેન્ટ છે કે એડ્રેસ બસ એટલે ઇટ ઇઝ અ ગ્રુપ ઓફ 16 લાઇન્સ. પહેલા હંમેશા યાદ રાખજો કે 8085 માઇક્રોપ્રોસેસરની અંદર એડ્રેસ બસની સાઇઝ કેટલી છે? 16. એટલે 16 લાઇન છે કે જે એડ્રેસ લાઇન એટલે વાયર, अब तो आपको बोला 16 લાઇન કે જે એડ્રેસ ડિલિવર કરવા માટે યુઝ થાય છે. અને આ લાઇનનું જે લોએસ્ટ બીટ છે દેટ ઇઝ A0 અને હાઈએસ્ટ બીટ દેટ ઇઝ A15. આ યુનિડાયરેક્શનલ છે. યુનિડાયરેક્શનલ શા માટે કીધું કે તમે જો એડ્રેસથી માઇક્રોપ્રોસેસરથી મેમરીમાં યુનિડાયરેક્શનલ છે, આ પણ યુનિડાયરેક્શનલ છે અને આ પણ યુનિડાયરેક્શનલ છે. એટલે કે એક જ બાજુ જાય છે, બીટ બંને બાજુ ફ્લો નથી થતા. મેમરીથી માઇક્રોપ્રોસેસર એડ્રેસ બીટમાં ફ્લો થતા નથી. That's why it is known as unidirectional. Bit flows in one direction from the microprocessor unit to peripheral device. The MPU uses the address bus to identify peripheral or memory location. એટલે માઇક્રોપ્રોસેસર શેના માટે યુઝ કરે છે એડ્રેસ બસનો? મેમરી લોકેશન આઈડેન્ટિફાય કરવા માટે અથવા તો પોર્ટ લોકેશન આઈડેન્ટિફાય કરવા માટે યુઝ કરે છે. In a computer system, each peripheral or memory location is identified by binary number called an address. તમે જો લાસ્ટ પાર્ટ જોયો હશે મેમરી વાળો, તો એની અંદર તમને ખબર પડી જશે કે એડ્રેસ કેવી રીતે આપણે સમજાવ્યું હતું. અને જો તમે સમજ્યા હશો તો, અને ના સમજાય તો કોમેન્ટ સેક્શનમાં મને કહેજો તો હું ફરીથી તમને થોડું ડિટેલમાં સમજાવીશ. Called an address, an address bus is used to carry 16-bit address. The 8085 MPU with its 16 address lines is capable of addressing 2 to the power of 16, that is 65,536. સ્ટાર્ટિંગ ક્યાંથી થાય? 0 થી ક્યાં સુધી લઈ જવાનું? 65,535. આ એડ્રેસ રેન્જ આપણે એડ્રેસ રેન્જ વાળા સેક્શનમાં લાસ્ટ પાર્ટમાં જોયેલું છે. Hence it is support 64 kilobytes of memory. Now data bus. Data bus શેના માટે યુઝ થાય? એટલે આપણે 3 ફંક્શન્સ જોયા હતા માઇક્રોપ્રોસેસર. પહેલું જે સ્ટેપ છે કોની મદદથી પરફોર્મ કરી શકાય છે? એડ્રેસ બસની મદદથી પરફોર્મ કરી શકાય છે. હવે સેકન્ડ શું છે? ટ્રાન્સફર બાઇનરી ઇન્ફોર્મેશન. ટ્રાન્સફર બાઇનરી ઇન્ફોર્મેશન ડેટા એન્ડ ઇન્સ્ટ્રક્શન્સ. તો એના માટે કોનો યુઝ થાય? ડેટા બસ. The data bus is a group of 8 lines. એટલે આપણને ખબર પડી જાય કે ડેટા બસની સાઇઝ કેટલી? 8. Okay. Lines used for data flow means the size of the data bus is 8. Data flow કરવા માટે યુઝ થાય. હવે આપણે ડાયાગ્રામ તમે જો, તો જો આમાં બંને બાજુ અહીં રિસીવ પણ થાય છે, અહીં બંને બાજુ એરર છે. ઇટ મીન્સ કે બંને બાજુ ડેટા ફ્લો એટલે કે વન ડિરેક્શન નથી કરતું, એ બાય ડિરેક્શનલ છે. ડેટા ફ્લોઝ ઇન બોથ ડિરેક્શન between the MPU and memory and peripheral devices. The 8085 MPU, that is microprocessing unit, uses data bus to perform binary data transfer between microprocessor and peripheral device. Data bus નો ઉપયોગ શેના માટે યુઝ કરે છે? બાઇનરી ડેટા ટ્રાન્સફર between microprocessor અને peripheral device ની વચ્ચે. હવે ડેટા બસની સાઇઝ કેટલી છે? 8 size છે કે the data lines enable the MPU to manipulate 8-bit data ranging from 0 to FF. 0 to FF આ હેક્સાડેસિમલ માં લખ્યું છે. લાસ્ટમાં પણ મેં તમને સમજાવ્યું હતું. ડેટા બસ છે કેટલા બીટની છે? 8 બીટ. તો પેલો બીટ નાનામાં નાનો ડેટા કેટલો સ્ટોર કરી શકાય? અને આપણે હેક્સાડેસિમલ માં લખીએ તો 00 હેક્સ. અને મોટો કેટલો ડેટા સ્ટોર કરી શકાય? That is FFX. સમજાઈ ગયું? જો ના સમજાણું તો કોમેન્ટ સેક્શનમાં કહેજો, એટલે હું સમજાવીશ ફરીથી. The largest number that can appear on the data bus is 255. આ ડેસિમલ છે, બરાબર? એટલે the 8085 known as 8-bit microprocessor. 8-bit microprocessor એટલા માટે કહેવામાં આવે છે કે આની ડેટા બસની સાઇઝ કેટલી છે? 8 bit. Now we see control bus. કંટ્રોલ બસનું કામ શું છે? Control bus synchronization એટલે કે it is comprised of various single lines that carry synchronization signals. મેં તમને વાત કર્યું છે કે મેમરીમાંથી રીડ કરવું છે, રાઇટ કરવું છે, એના રિલેટેડ જે સિગ્નલ્સ સેન્ડ કરવામાં આવે કોની મદદથી કરવામાં આવે છે? કંટ્રોલ બસની મદદથી.
The 8085 microprocessing unit use this data bus, use this control bus. અહીંયા ભૂલ છે, અહીંયા આવશે control bus to provide synchronization and necessary timing control signals. હવે આપણે જેમ ડેફિનેશન જોઈ ઇઝ ગ્રુપ ઓફ લાઇન્સ, પણ કંટ્રોલ બસ છે ગ્રુપ ઓફ લાઇન્સ નથી, ઇન્ડિવિજ્યુઅલ લાઇન્સ છે. હવે એ ઇન્ડિવિજ્યુઅલ લાઇન્સ શું ડિલિવર કરે? પલ્સ to indicate microprocessor unit operation. It is not a group of lines, but it is individual lines that provide a pulse to indicate MPU operations. જેમ કે the MPU generates specific control signals for every operations. જેમ કે મેમરીમાંથી રીડ કરવું હોય તો એની અંદર એક ઓપરેશન છે, એનું નામ છે MEMR, that is memory read control signal. મેમરીમાં રાઇટ કરવું હોય તો MEMW છે. ઇનપુટ આઉટપુટમાં રીડ કરવું હોય તો એક સિગ્નલ છે IOR, પછી IOW ઇનપુટ આઉટપુટમાંથી રાઇટ કરવા માટે. So the MPU generates specific control signals for every operations such as memory read or IO write. To communicate with memory, it uses memory read and memory write control signals, and to communicate with input output device, it uses input output read and input output write control signals. જ્યારે હું તમને પિન ડાયાગ્રામ સમજાવીશ ત્યારે હું કંટ્રોલ સિગ્નલ્સ વિશે વધારે માહિતી આપીશ. બરાબર છે? So up to this what we have discussed microprocessor at a glance. In this section we have seen different sections of microprocessor, then we have seen overview of microprocessor operations. I think there are three categories of operations, that is microprocessor initiated operations as well as internal operation, and last peripheral or externally initiated operation. Then we have seen bus organization of microprocessor. In the bus organization of microprocessor we have seen block diagram of bus organization of microprocessor, then address bus, data bus and control bus. What is the function of address bus? Address bus is used to deliver address from microprocessor to peripheral devices. Data bus, the data bus is used to transfer bit, that is binary information between microprocessor and input output device as well as memory. And the function of control bus is to deliver particular timing and control signal to the particular peripherals. Suppose if microprocessor wants to read from memory, then microprocessor use memory read control signals, write for write microprocessor write memory write control signals, as well as for input and output device input output read and input output write control signals no use કરે છે. I hope your concept is clear now regarding the 8085 bus organization, and you have to prepare this assignment in your assignment book. You have to list out different sections of microprocessor as well as steps performed by the microprocessor, then bus organization you have to draw and you have to explain it. These are the references for this lecture. So thank you. If you have any doubts regarding the memory, regarding the bus, then you can write in the comment section. So please like, share and subscribe this channel. Thank you.